હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ઠંડા ઠંડા રસગુલ્લા। તો રસગુલ્લા બનાવવા માટે મેં અહીંયા 1 લીટર દૂધ લીધું છે, એને આપણે ગરમ કરીશું। તો એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરીશું। તો હવે દૂધમાં ઉભરો આવી ગયો છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું અને દૂધને આ રીતે આપણે હલાવી અને થોડું ઠંડુ કરીશું। થોડી વાર આપણે 2 થી 3 મિનિટ આ રીતે ચલાવતા જઈશું અને દૂધને ઠંડુ કરી દઈશું। બહુ ઠંડુ નથી કરવાનું, થોડી વરાળ નીકળી જાય એટલું આપણે ઠંડુ કરવાનું છે। આ રીતે આપણે થોડી વાર ચલાવીશું। જો ગરમ જ અતિશય ગરમ દૂધમાં આપણે લીંબુનો રસ એડ કરીને દૂધને ફાળશું તો એનું પનીર બનશે થોડું કડક થશે, એટલે આ રીતે આપણે થોડું ઠંડુ થવા દેવાનું। વરાળ નીકળી જાય ત્યાં સુધી આપણે આ રીતે ચલાવતા રહીશું। તો દૂધમાંથી વરાળ નીકળી ગઈ છે। હવે અમે 1 લીંબુનો રસ લીધો છે અને એમાં જેટલો લીંબુનો રસ હોય એટલું જ પાણી એડ કર્યું છે। હવે આપણે આ રીતે થોડું થોડું લીંબુનો રસ એડ કરી જઈ આ રીતે ચલાવતા રહીશું। થોડી વારમાં જ આપણું દૂધ ફાટવા લાગશે। આ રીતે આપણે થોડું થોડું એડ કરી દેવાનું। તમે જોઈ શકો છો આપણું દૂધ સરસ ફાટી ગયું છે અને આ પાણી આ ક્લીન અલગ થઈ ગયું છે। હવે એને આપણે ગાળી લઈશું। તમારે જો આ રીતે દૂધ થોડું ઠંડુ વધારે થઈ ગયું અને આ રીતે અલગ ના પડે તો થોડું ગેસ પર મૂકી દેવાનું। તો હવે આપણે આ રીતની એક જાળી લઈશું, એના ઉપર કોટનનું કપડું મૂકી દઈશું। દૂધને આ રીતે ગાળી લઈશું। હવે તરત જ ઉપર આપણે થોડું ઠંડુ પાણી એડ કરી દઈશું, આ રીતે ધોઈ લઈશું એટલે તે લીંબુની ખટાશ હશે એ નીકળી જશે। આ રીતે પનીરને ધોઈ લઈશું। હવે આપણે આ રીતે રૂમાલ પકડી અને બધું પાણી કાઢી લઈશું। સહેજ પણ અંદર પાણી ના રહે એ રીતે આપણે બધું પાણી નિતારી લઈશું। હવે આપણે પનીરને એક આ રીતના કિચન નેપકિનમાં લઈ લઈશું। આ રીતે આપણે કવર કરી લઈશું એટલે થોડું ઘણું પાણી હશે તો આપણું આ કિચન નેપકિન શોષી લેશે। આ રીતે આપણે 5 મિનિટ રહેવા દઈશું। તો હવે આપણે ચાસણી બનાવીશું। તો ચાસણી માટે મેં અહીંયા 1.25 કપ જેટલી ખાંડ લીધી છે, એમાં આપણે 4 કપ જેટલું પાણી એડ કરીશું। આ 4 કપ હવે એને ગરમ કરવા મૂકી દઈશું। આપણે આની કોઈ તારની ચાસણી નથી કરવાની, થોડી ચીકણી થાય એવી આપણે ચાસણી તૈયાર કરવાની છે। હવે એમાં આપણે 2 ઇલાયચી એડ કરીશું ફ્લેવર માટે। આ રીતે ખાંડને પીગાળી લઈશું પહેલાં। તો આપણી ખાંડ પીગળી ગઈ છે,
હવે આપણે ગેસ હમણાં બંધ કરી દઈશું. જ્યારે આપણે રસગુલ્લા એડ કરીશું એટલે આપણે ફરી પાછું ગેસ ચાલુ કરી દઈશું. તો આપણે આ પનીરને એક આ રીતે મોટી પ્લેટમાં લઈ લીધું છે. તો આપણો નેપકિન જો જેટલું ભીનું થઈ ગયું છે એટલું પાણી આપણું બહાર નીકળી ગયું છે. હવે આને આપણે સરસ મસળી લઈશું. આ રીતે સરસ મસળવાનું છે. તો તમે જોઈ શકો આ રીતનું મસળાઈ ગયું છે. હવે એમાં આપણે અડધી ચમચી જેટલો મેદો એડ કરીશું. તમે આની જગ્યાએ કોર્નફ્લોર આરારોટ કોઈ પણ એડ કરી શકો. હવે ફરી પાછું એને આ રીતે સરસ સ્મૂથ કરી લઈશું. આ રીતે આપણે 7 થી 8 મિનિટ આ રીતે મસળવાનું. એકદમ સ્મૂથ આપણું થઈ જાય અને આ રીતે બધું હાથે થઈ જાય ત્યાં સુધી આપણે મસળી લઈશું. આ રીતે હાથે થઈ જવું જોઈએ. આખી પ્લેટ ચોખ્ખી થાય એ રીતે ફરે ત્યાં સુધી આપણે મસળી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે આ પ્લેટ ચોખ્ખી થાય આ તે ગમે તે ફેરવીએ તો પ્લેટમાં લાગે નહીં ત્યાં સુધી આપણે મસળી લઈશું. હવે આ રીતના નાના નાના ગોળા લઈ અને એકદમ સ્મૂથ થાય એવા આપણે વાળીશું. આ રીતે થોડો પહેલાં નાનો ગોળો કરી એમાં આપણે એક ચપટી ખાંડ એડ કરીશું. ઓપ્શનલ છે પણ અંદરથી થોડો સરસ મીઠો સ્વાદ આવશે. તમે એની જગ્યાએ સાકર પણ એડ કરી શકો અને ઇલાયચીનો સ્વાદ ગમતો હોય તો ઇલાયચીનો પાવડર પણ એ રીતે એડ કરી શકો. હવે આને સરસ એકદમ તિરાડ વગરનું રહે ત્યાં સુધી આપણે મસળીને સરસ ગોળ તૈયાર કરી દઈશું. આ રીતે આપણે તિરાડ રહેશે તો તમારા રસગુલ્લા પછી ચાસણીમાં ફાટી જશે. એટલે તિરાડ ના રહે એ રીતે આપણે થોડી વધારે મહેનત કરવી પડશે પણ સરસ તૈયાર કરી દેવાનું. એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયું છે. આ રીતે હું બધા રસગુલ્લા બનાવી લઈશ. તો આપણા બધા રસગુલ્લા વળાઈ ગયા છે. મેં આ રીતના નાની સાઈઝના બનાવે છે. તમે તમારે પસંદ હોય એ સાઈઝ તમે બનાવી શકો. હજી થોડા ચાસણીમાં ફૂલશે એટલે થોડા મોટા થશે. હવે આપણે ચાસણીનો ગેસ ફરી ચાલુ કરી દઈશું. તો ચાસણી ઉકળવા લાગી છે. હવે આપણે આ રીતે એક એક કરીને એડ કરીશું. બધા સાથે એડ કરશું તો આપણી ચાસણીનું ટેમ્પરેચર ઠંડુ પડી જશે. એટલે આપણે આ રીતે એક એક કરી આપણે રસગુલ્લા ચાસણીમાં એડ કરી દઈશું. ગેસ મીડિયમ રાખીશું. નાની સાઈઝના બનાવે છે એટલે 25 લીટર દૂધમાંથી 25 રસગુલ્લા તૈયાર થયા છે. એ બધા રસગુલ્લા એડ કરી દીધા છે. હવે આપણે આટલી આ રીતે અડધું ઢાંકણ ઢાંકી અને 5 થી 7 મિનિટ થવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો બધા રસગુલ્લા સરસ ફૂલી ગયા છે. હવે આપણે એને પલટાવી દઈશું એટલે બીજી બાજુથી પણ ચડી જાય. આ રીતે આપણે હળવા હાથે બધા રસગુલ્લાને પલટાવી લઈશું. અને હવે ઢાંકણ ઢાંક્યા વગર જ એને આપણે ચડવા દઈશું. ફરી પાછા હજી આપણે 5 મિનિટ જેવા ચડવા દઈશું. તો ફરી પાછી 7 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા રસગુલ્લા સરસ તમે જોઈ શકો છો ફૂલીને મોટા થઈ ગયા છે ને આ રીતે સ્પંચી થઈ ગયા છે, ચડી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને 2 કલાક આપણે ઠંડા થવા દઈશું. તો મેં 2 કલાક ફ્રીજમાં ઠંડા થવા મૂકેલા આપણા રસગુલ્લાને. તો એકદમ ઠંડા થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સ્પોન્જી એવા આપણા રસગુલ્લા તૈયાર છે અને ઠંડા ઠંડા ગરમીમાં ખાવાની મજા પડી જાય એવા આપણા રસગુલ્લા તૈયાર છે. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.